વાસ્તવમાં જીવનની શક્તિ શું છે, જીવનના દાતા કોણ છે, એવું જ્ઞાન લેવા માટે આપણે સંતોના સમાગમમાં બેસીએ છીએ. સત્સંગ સાંભળવાથી વ્યક્તિની ચેતન શક્તિ જાગૃત થતી હોય છે. ઈ ચેતના એટલે કે આ ખોડિયાનો રાજા પ્રાણમાં પરમાત્માનું નામ જાણવા માટે આપણે બધા ઈચ્છુક છીએ કે કેવી રીતે ભગવાનની સ્મરણ શક્તિ જીવનના કલ્યાણ માટે સમજમાં આવે. તો ભગવાનનું નામ શું છે? કલિયુગ સમયુગ આન નહીં, જો નર કર વિશ્વાસ. કીધું કે કલયુગની સમાન બીજો કોઈ યુગ નથી. ચારેય યુગોમાં, ચારેય વેદોમાં, દરેક શાસ્ત્રોની અંદર ભગવાનના નામનો જ મહિમા બતાવ્યો છે. એટલે તુલસીદાસજી લખે છે, કલિયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર નર ઉતરહી પારા, નહીં કલી કર મન ભક્તિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. ચારેય વેદોની અંદર, ચારેય યુગોની અંદર ભગવાનના નામનો મહિમા બતાવ્યો, જેનું સ્મરણ કરવા માત્રથી ભગવાનનું સ્વરૂપ પ્રગટ થઈ જાય. ચહુ જુગ ચહુ શ્રુતિ નામ પ્રભાવો, લોકહુ વેદ આન પાઉ. રામ એક તાપસ તિય તારી, નામ કોટી ખલ કુમતી સુધારી. રામ ભાલુ કપી કટુક બટોરા, સેતુ હેતુ સમકી નહીં થોરા. તુલસીદાસજી કે છે કે ભગવાનના નામનો પ્રતાપ એવો છે. ભગવાન શ્રી રામાવતારમાં વનની અંદર વિચરણ કરતા નારી અહલ્યાનો ચરણ સ્પર્શ કરીને એનો ઉદ્ધાર કરી દીધો, પરંતુ એ નામે તો કરોડો લોકોની બુદ્ધિને સુધારી દીધી. એવું પરમાત્માનું પવિત્ર નામ છે. રામ ભાલુ કપી કટુક બટોરા, સેતુ હેતુ સમ કિન્હી ન તોરા. રીછ, ભાલુ, બંદર, અન્ય સેના મળીને રામેશ્વર પુલની સ્થાપના કરી. સજ્જનો, એ નામ એવું છે જેનું સ્મરણ કરવા માત્રથી મનુષ્ય ભવસાગરથી પાર ઉતરી જાય છે. એ નામ કથનીનો વિષય નથી, એ નામ સ્મરણ કરવાનો વિષય છે. જ્યારે નામની દીક્ષા જીવ પ્રાપ્ત કરી લે છે ત્યારે વાસ્તવમાં પોતાના જીવનની મહિમાને સમજી શકે છે. ભગવાનનું નામ કેવી રીતે લેવું? આજે આપણે રામ કહીએ, કૃષ્ણ કહીએ, ઓમ નમો શિવાય કહીએ, એ લેવું પડે છે, જેની શરૂઆત થાય, જેનો અંત થાય. પરંતુ ઈશ્વરનું નામ તો એવું સર્વોપરી છે જે મોઢાથી બોલવામાં આવતું નથી. એટલા માટે કીધું, કોટી નામ સંસાર મેં, તાતે મુક્તિ ન હોય, આદિ નામ જો ગુપ્ત જપે, બુજે વિરલા કોઈ મનવા, બુજે વિરલા કોઈ. કરોડો ને કોટી નામમાંથી કીધું જે શરૂઆત અને જેનો અંત ન હોય એવું નામ આપણા પ્રાણોની અંદર રોમે રોમમાં વસેલું છે, જેનું સ્મરણ કરવા માત્રથી વ્યક્તિ ખરેખર શાંતિને પ્રાપ્ત થાય છે. તો સજ્જનો, આ જગતની અંદર આપણે આવ્યા છીએ. હરેક વ્યક્તિ ભગવાનનું નામ લઈને પોતાના મનને શાંત કરવા માંગે છે. એક જિજ્ઞાસુ વ્યક્તિ ગામના મુખ્ય વ્યક્તિની પાસે પહોંચીને રજૂઆત કરે છે કે મહારાજ, તમે તો સુખી હશો. ગામના મુખ્ય વ્યક્તિ કે છે મારે બધા ઘણા ટેન્શનો છે, રોડ બનાવવાનો, પાણીના અવેડા બનાવવાના,
શાળાઓ ખોલવાની, આ બધા મારા કાર્યો પૂરા નથી થતા, એટલે હું એ ચિંતનથી દુઃખી છું. પૂછે છે સુખી કોણ? બોલે તમે ઇન્દ્રની પાસે જાઓ. જિજ્ઞાસુ વ્યક્તિ ઇન્દ્રની પાસે પહોંચીને રજૂઆત કરી, મહારાજ તમે તો સુખી હશો. દેવતાઓના રાજા ઇન્દ્ર કે છે હું પણ દુઃખી છું. ક્યારે કોણ ધ્યાન ભજન કરે અને મારું ઇન્દ્રાસન છીનવી લે, એના કારણે હું પણ દુઃખી છું. તમે જાઓ ભગવાન બ્રહ્માજીની પાસે. જિજ્ઞાસુ વ્યક્તિ ભગવાન બ્રહ્માજીની પાસે પહોંચીને રજૂઆત કરે છે, મહારાજ તમે તો સુખી હશો. ભગવાન બ્રહ્માજી કે છે નહીં, હું પણ દુઃખી છું. સંસારમાં હરેક વ્યક્તિની જોડી મેં બનાવી, પરંતુ મારા પુત્ર નારદ જેવો લગ્ન કરવા નથી માંગતા, એટલે હું પણ દુઃખી છું. ભગવાન વિષ્ણુની પાસે એ જઈને પૂછે છે કે ભગવાન આપ તો સુખી હશો. ભગવાન વિષ્ણુ કે છે કે મારી ધર્મ પત્ની લક્ષ્મીજી લોકોએ નીતિ અનીતિ કરીને એમને તિજોરીમાં પેક કરીને રાખ્યા છે, એટલે હું પણ સુખી નથી. તમે જાઓ ભગવાન શિવની પાસે. એ વ્યક્તિ ભગવાન શિવની પાસે પહોંચે છે, રજૂઆત કરી, મહારાજ તમે તો સુખી હશો. ભગવાન શિવ કે છે મારા પુત્ર ગણપતિજી જ્યારે મને મળવા માટે આવે છે તો મારો ગળાનો હાર સાપ એ એને ખાવા માટે દોડે છે, એટલે હું પણ દુઃખી છું. બીજું કે કાર્તિકેય બીજો પુત્ર મળવા આવે છે, મોરનો ખોરાક સાપ હોય છે, એ એને ખાવા દોડે છે, એટલે હું પણ સુખી નથી. એટલા માટે નાનક સાહેબે કીધું કે નાનક સુખિયા ભગવાનનું નામ જપે એ જ આ સંસારમાં સુખી છે, બાકી દુખિયા સબ સંસારા. આ સંસારની અંદર હરેક વ્યક્તિ દુઃખી છે. એટલે સંતોએ કીધું બીતી જાય સારી ઉમરિયા, નામ સુમર લે, मानुष जन्म मिले ना तुझको, नाम सुमर ले, हाथी घोड़ा पालकी दासी दास अनेक, मालिक जाना बहुत तेरा संग न जाए, बीती जाए सारी उमरिया, नाम सुमर ले, मानुष जन्म मिले ना तुझको, नाम सुमर ले. આ જીવનની આયુષ્ય દોરી મનુષ્યની દિન પ્રતિદિન ઘટતી જાય છે. એટલે સંતો કે છે હાથી ઘોડા પાલકી દાસી દાસ અને માલ ખજાના બહુ તેરા સંગ ન જાય. આમાંથી દુનિયાની એક પણ ચીજ વસ્તુ વ્યક્તિનો સાથ આપતી નથી, કેવલ ભગવાનની ભક્તિ માં ભગવાનનું નામ સ્મરણ કરવું એ જ વ્યક્તિને સાથ આપે છે. રાત ગવાઈ સોઈ કે દિવસ ગવાયો ખાય, હીરા જનમયન મોલ થા, કોડી બદલે કોઈ મનવા, કોડી બદલે કોઈ. વ્યક્તિ સંસારની ચીજ વસ્તુને મહત્વ આપીને રામના નામને ભૂલાવી દીધું છે. એટલા માટે સારામાં સારું સત્કર્મ હોય, સૌથી મોટી કમાઈ હોય તો ભગવાનના નામની કમાઈ છે, જે ક્યાંય ભાગ પાડી શકાતો નથી, ભાઈઓમાં વેચણી થઈ શકતી નથી. દિન પ્રતિદિન એનું સ્મરણ કરવાથી વધારો થાય છે. સજ્જનો આવું પવિત્ર નામ છોડીને સંસારની ચીજ વસ્તુઓને મહત્વ આપે છે, એ કોણીના લાડવા ચાટવા બરાબર છે. એટલે કીધું તીન પહર તો ધંધા કીનો, ચાર પહર રહા સોઈ, એક પહર હરિગુણ ગાયો, કુશલ કહા સે હોય. કીધું ભગવાનનું નામ એક પહર અગર વ્યક્તિ એનું સ્મરણ અને ભજન કરે તો વાસ્તવમાં આપણે આપણી શક્તિને જાગૃત કરી શકીએ છીએ. એ શક્તિ એ નામે જ આ શરીરને ધારણ કરેલું છે, પૂરા વિશ્વને ધારણ કરેલું છે, જેનો આદિ કે અંત હોતો નથી. આદિ સચ, જુગાદી સચ, હે બી સચ, નાનક હોશી બી સચ. પહેલા પણ હતું, અત્યારે પણ છે અને આગળ પણ રહેશે. એવા નામની વ્યક્તિ શક્તિને જાણી લે છે ત્યારે વાસ્તવમાં જન્મારો સફળ થઈ જાય છે. અંત સમયમાં કોઈ ઇન્દ્રિયો સાથ નથી આપતી, ન હાથથી માળા ફરે,
ન આંખથી જોઈ શકાય, ન કાનથી સાંભળી શકાય. શરીરના અંગ પ્રત્યંગ કોઈ કામ કરી શકતા નથી. છેલ્લે આ શરીરનો રાજા આત્મા એટલે કે પ્રાણ, છેલ્લે એ પ્રાણ નીકળવાના હોય એ સમયે જીવને અગર મન પરમાત્માના નામમાં જોડી દીધું હોય, સ્મરણમાં જોડી દીધું હોય, તો વાસ્તવમાં એવા જીવાત્માની આત્માને લેવા માટે ગરુડ પુરાણમાં કીધું છે ભગવાને કે હું ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરીને એવી જીવાત્માને લેવા માટે જાઉં છું. એટલે ગીતામાં કીધું છે અવ્યક્તો અક્ષર ઇત્યુક્ષ્માહુ પરમાંગતિમ યમ પ્રાપ્યુમા નિવર્તન્તે તદામમ પરમમ મમ. જે મારા અવ્યક્ત શબ્દ બ્રહ્મનું ચિંતન કરતા આ દેહનો ત્યાગ કરે છે એ મને આવીને મળે છે. ભગવાને અર્જુનને કીધું તસ્માત સર્વેષુ કાલેષુ મામાનો સ્મર યુદ્ધ મૈર પિતર મનોર્બુદ્ધિ મામ વેસસ સંશયમ. હે અર્જુન, જે અર્જુને એક બાજુ યુદ્ધ કર્યું, એક બાજુ ભગવાનનું ભજન કરવું, પોતાના શરીરની રક્ષા કરી, આ ત્રણેય કામ અગર યુદ્ધના મેદાનમાં થઈ શકતા હોય તો આ સંસારની અંદર ભગવાનનું ભજન કરવું, નામ સ્મરણ કરવું એ કોઈ કઠિન વસ્તુ નથી. ભગવાનનું નામ લેવાનો રસ્તો એટલો સુગમ અને એટલો ગુપ્ત અને એટલો સરળ છે. જ્યારે સદગુરુની કૃપા થાય ત્યારે જીવનો આ માર્ગ માંગણી કરવાથી, પ્રાપ્ત કરી લેવાથી આ જીવન એ સાધન છે. નામનું સ્મરણ કરવું એ સાધના છે. એ સાધના યોગ જાગૃત થઈ જાય તો વાસ્તવમાં જીવન જીવવું અતિ સરળ છે, અને નહીં તો દુનિયામાં સૌથી કઠિન છે. તો આ કરવા માટે આપણે સંસારમાં આવ્યા છીએ. એટલા માટે સંતોએ કીધું તું રંગાઈ જાને રંગમાં સીતારામ તણા તું રંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. આજે ભજશું કાલે ભજશું, ભજશું સીતારામ, ક્યારે ભજશું સીતારામ. દોરી તૂટશે નાડી છૂટશે, પ્રાણ નહીં રે તારા અંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં. સજ્જનો, સદગુરુની એવી શક્તિ હોય છે કે જીવન રૂપી કપડું ગમે તેવું હોય પણ એનો રંગ લાગ્યા વિના રહેતો નથી. રંગાઈ જાને રંગમાં. સીતારામ તણા સત્સંગમાં. જ્યારે ખરેખર જીવને નામની રટણા શરૂ થઈ જાય છે તો વાસ્તવમાં એનું ચિત્ત, એનું મન એકદમ એકાગ્ર થઈ જાય. જેમ એક બુંદ સાગરમાં મળી ગયા પછી એ બુંદ બુંદ નથી રહેતી, પરંતુ સમુદ્રમય થઈ જાય છે. એમ વ્યક્તિનું જીવન પરમાત્માના નામમય થઈ જાય છે. એટલે સજ્જનો, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પણ રામના એ જ નામના પ્રાણ. વિશ્વમાં જેટલા પણ જીવન છે, કોઈ પણ ક્ષેત્રનું જીવન હોય, એ બધાની અંદર જે પ્રાણ રહેલો છે એ પરમાત્માના નામનું સ્મરણ કરવાને કારણે જીવન જીવિત છે. નીકળી ગયા બાદ જ એનું સંબોધન નામ નીકળી ગયું કહેવામાં આવે છે. નનામી છે, લઈ જાઓ. સજ્જનો, ઈ નામથી વ્યક્તિની સ્મરણ કરવાથી શુભ ગતિ થાય છે. અને અગર એ સ્મરણ ન થયું તો જીવાત્મા કર્મ અનુસાર કોઈ પણ શરીરને ધારણ કરે છે. તો હું મારા વિચારોને અહીં જ વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ.